આજ હું ખેડૂતના મોટા મોટા એવા દુઃખ બતાવું છું. હવે તમે જોવાનું ચાલુ કરો. ધન્યવાદ. તો પેલા આપણે આ છે આપણી વાડી અને હવારમાં આંબી ગયા છીએ આપણું ડોબું લઈને. આ ડોબું બેઠું અહીંયા અને હવે આવી ગઈ છે લાઈટ. તો હવે મોટર એ ચાલુ કરી દઈએ. આ કરી દીધી આપણે મોટર ચાલુ. મોટર ચાલુ થઈ ગઈ છે. બતાવું કે આપણી મોટર પાણી કેવું કાઢે છે. અહીંથી જ આપણી ઉપાધિ ચાલુ થઈ જાય છે હવારમાં. એટલે હવે આખો દી હાલ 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 આ કરો આ કરો આ કરો ફલાણું કરો ઢીકણું કરો. આ આપણું પાણી. અહીંથી જો હા ધોરીએ થઈને અને સામેથી આમ પાણી પીવે છે. આગળ ત્યાં જઈને તમને બતાવું. આવું પાણી હાલે છે આપણી વાડીએ. જો આવું પાણી હાલે. તો કેમ છો ખેડૂત મામા? મજામાં? તો આજે હું ખેડૂતને કોઈ સલાહ દેવા નથી આવ્યો. આપણે એટલા માટે વિડીયો નથી બનાવ્યો. આજ થોડીક અમારી વેદના લઈને આવ્યો છું, ખેડૂતની વેદના. તો વિડીયો પૂરો જોજો, છેલ્લે સુધી જોજો. તમને શું લાગે છે ખેડૂત બનવું હેલું છે? અરે હેલું નથી. આ તો બહુ દોયલું છે ખેડૂત બનવું. અહીંયા આપણે રાત દી બળ આપણે કરીએ અને ભાવ બીજા કરે. કાલે હું કપાસ ભરીને ગયો હેડમાં, એટલે 50 મણ કપા હતો. હું હેડમાં લઈને ગયો ત્યાં મને કે આના 600 રૂપિયા આવશે. હવે તમે વિચાર કરો, 10 વીઘાનો કપા હતો, 50 મણ કપા થયો અને મને કે ભાવ 600 રૂપિયા આવશે. તો મેં તો દઈ દીધો. મારે એમાં મજૂરી કેટલી ચડી હતી. હવે 15-20 હજારનો કપા થયો અને 35 હજારનો તો દાડિયા છે. અટાણે 500 રૂપિયા મજૂરીનો ભાવ. વિચાર કરો તમે, ખેડૂત વાહે વધે હું? કાંઈ ન વધે. હવે તમે 1 મિનિટ ઊભા રહેજો, હું જરાક નાકું વાળ લઉં, પછી આપણે આગળની વાત કરીએ. આવી છે જિંદગી અમારે. તમને એમ થતું છે કે આને હાથે નાખું કેમ વાળ્યું? અરે પાવડા ઉપર તો ફોન મેલ્યો છે ને, એમાં રેકોર્ડિંગ કરું છું અને પાવડા પછી નાખું કેને વાળું? હાથે જ વાળવું પડે ને. એટલે આવી પરિસ્થિતિ છે અમારી ખેડૂતની. અને મોટી અમારી પરિસ્થિતિ કેવી છે ખબર? રોજ કાયમિક વાડીએ વયું આવવાનું પાણી વાળવા. એટલે સવારે જો લાઈટ આવે તો આવે, નકર રાતે આવે. એટલે આખી રાત એમાં નાખા પછી ખોઈદાસ કરવાના. એવું જ હાલે અમારી જિંદગીમાં નકરું. એટલે તમારે ખેડૂતો, ભગવાનને એવું કહું છું કે ખેડૂતમાં જન્મ ન દેતો. અને મને તો ખુશી છે, હું ખેડૂતમાં આવ્યો મને તો બહુ ખુશી છે. કેમ કે જો હું આખી દુનિયાનું પેટ ભરું. ખેડૂત છે આખી દુનિયાનું પેટ ભરે. એટલે તમારે શેઠિયાઓને જ બધાને આભાર માનવો પડે અમારે.